જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું આમ પાપડ અને આમ રોલ્સ. આ બનાવવા માટે આપણને ગેસ નથી વાપરવાનો, અવન નથી વાપરવાનો, આપણે કુકિંગ જ નથી કરવાનું. ઝટપટ બની જાય છે. આ રેસીપી જોયા પછી તો તમને જરૂરથી બનાવવાનું મન થશે. અને એકદમ ફાઇન ખાટા મીઠા અને જ્યુસી આમ પાપડ બને છે. એક રિક્વેસ્ટ છે, જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન પર જરૂરથી ક્લિક કરજો. આનાથી તમને બધી રેસીપી તરત મળશે અને આ ફ્રી છે. હવે આપણે બનાવવાનું શરૂ કરશું. અહીંયા મેં પાકી કેરી લીધી છે. આપણે કેરીના મોટા મોટા કટકા કરી કાઢવાના અને સાકર. હવે કેરી અને સાકરને મિક્સર ગ્રાઇન્ડરમાં આપણે નાખીને આની એકદમ સ્મૂથ પેસ્ટ બનાવવાની છે. અને સાકર તમે તમારા ટેસ્ટ પ્રમાણે લેજો. તમને જે પ્રમાણે ગળું જોઈએ એ પ્રમાણે સાકર નાખજો. હવે આપણે એકદમ સ્મૂથ પેસ્ટ કરવાની છે. આપણી પેસ્ટ તૈયાર છે. જરી પણ ગઠ્ઠા એમાં રહેવા ન જોઈએ. હવે આપણે જે થાળીમાં પાથરવાનું હોય એ થાળીને પહેલાં આપણે તેલથી ગ્રીસ કરશું. બરાબરથી ગ્રીસ થઈ જાય એટલે આપણે જે પણ પ્યુરી બનાવી છે એ એમાં એડ કરવાની. આ બહુ જ ઇઝી રેસીપી છે. હવે આપણે આ પ્યુરીને અંદર ટ્રાન્સફર કરશું. અને આપણે બહુ પતલું પણ નથી રાખવાનું લેયર અને બહુ જાડું પણ નહીં, એ પ્રમાણે રાખશું. એકવાર અંદર એડ કર્યા પછી આ રીતે ઇવનલી સ્પ્રેડ કરી કાઢવાનું અને જરા ટેપ ટેપ કરી લેશો એટલે પરફેક્ટલી સ્પ્રેડ થઈ જશે. હવે આ આપણે તૈયાર છે થાળી. અહીંયા મેં 2 થાળી કરી છે. હવે 3 કે 4 દિવસ માટે આપણે એને સનલાઇટમાં મૂકવાનું છે. તમે બેલ્કની કે ટેરેસ પર ક્યાંય પણ મૂકી શકો છો. હવે 3-4 દિવસ થઈ જાય એટલે તમે જોશો એકદમ બરાબર સુકાઈ ગયું છે અને એનો કલર પણ હવે થોડો ડાર્ક થઈ ગયો છે અને એકદમ સરસ સુકાઈ ગયું છે. તો લગભગ 3-4 દિવસની અંદર સુકાઈ જાય છે. તો તમે જોયું, કંઈ જ કરવાનું નથી. આપણી પાસે જો પ્યુરી તૈયાર હોય તો આમ પાપડ તરત બની જાય છે. હવે આપણે પહેલાં સાઇડ્સ પરથી એને આ રીતે કટ આપીને જરા લૂઝ કરી કાઢશું. પછી બહુ જ ઇઝીલી બહાર નીકળે છે. જરી પણ આ થાળીમાં ચીપકતું નથી. હવે તમે જોઈ શકો છો આખો પાપડ બહાર આવે છે. થાળીમાં જરી પણ ચીપકતું નથી. તો તમે જોયું કેટલી ઇઝી રેસીપી છે. તો હવે આ કેરીની સિઝનમાં આનો ફાયદો ઉઠાવો અને તમે આમ પાપડ ઘરે તૈયાર કરો. કેન્ડી ને પીપરમિન્ટ કરતાં તો આ બહુ જ ટેસ્ટી ને જ્યુસી લાગે છે. હવે આપણે આના રોલઅપ્સ કરશું. રોલઅપ્સ કરવા માટે એને આવી રીતે કટ આપવાના છે. ફ્રેન્ડ્સ, જો તમને આ રેસીપી ગમી હોય તો કમેન્ટ સેક્શનમાં જરૂરથી લખીને કહેજો તમને રેસીપી કેવી લાગી. હવે આપણે એને રોલ કરશું. હવે તમે જુઓ છો કે રોલ પણ કેટલું ઇઝીલી થાય છે. જરી પણ અહીંયા પણ ચીપકતું નથી. આમ આપણે જે રીતે ખાંડવી કરીએ છીએ એ રીતે આપણે આને રોલ કરવાના છે. ને દેખાવમાં પણ બહુ ફાઇન લાગે છે. જોતાની સાથે ખાવાનું મન થઈ જાય એવી રીતે. એકદમ ફાઇન, સ્વીટ, યમ્મી, જ્યુસી લાગે છે. સો આ રીતે બધા રોલ્સ તૈયાર કરવાના. હવે આપણે આના ચોસલા કરશું. તો રોલ કરવાની બદલે તમે આવા સ્ક્વેર શેપ્સ પણ આપી શકો છો. એટલે જે બજારમાં મળે છે એવા આમ પાપડ તૈયાર થઈ જાય. કેટલી ઇઝી રેસીપી છે. કંઈ જ આમાં કરવું નથી પડતું. કુકિંગ જ નથી કરવાનું. ખાલી જો આપણી પાસે મેંગોની પ્યુરી હોય તો ઝડપથી બની જાય છે. અને મારી તો આ ફેવરિટ વસ્તુ છે. ફ્રેન્ડ્સ, સુપર ખટ્ટા મીઠા અને એકદમ જ્યુસી આમ પાપડ તૈયાર છે. ફ્રેન્ડ્સ, હોમમેડ ફ્રેશ આમ પાપડ તમે પણ બનાવો. અને જો રેસીપી ગમી હોય તો નીચે કમેન્ટ સેક્શનમાં લખીને કહેજો તમને રેસીપી કેવી લાગી. તમારી કમેન્ટ મારે માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. થેન્ક યુ ફોર વોચિંગ.